હેલો ફૂડીઝ, તો દેવ્યાનીઝ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવું કેરીનું મેથીવાળું ખાટું અથાણું। આ રીતે જો તમે અથાણું બનાવશો તો તમારું અથાણું 1 વર્ષ નહીં પરંતુ 2 વર્ષ સુધી આ અથાણાને કંઈ જ થશે નહીં। અને આ રીતે બનાવેલું ખાટું અથાણું ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે। તો આજે હું તમને ટ્રેડિશનલી પરફેક્ટ માપ સાથે કાચી કેરીનું ખાટું અથાણું ઘરે બનાવતા શીખવીશ। આ અથાણું એકવાર તમે ખાશો તો 100% તમારો જમવાનો સ્વાદ જ બદલાઈ જશે અને તમે દર વર્ષે આવું અથાણું બનાવીને સ્ટોર કરતા થઈ જશો। તો ચાલો આપણે બધી જ ટ્રીક અને ટિપ્સ સાથે ખાટું અથાણું બનાવવાનું શરૂ કરીએ। તો સૌપ્રથમ અહીં ટ્રેડિશનલી કેરીનું ખાટું અથાણું બનાવવા માટે અહીં મેં 1.5 કિલો રાજાપુરી કેરીના પીસીસ લીધા છે। અહીં આ રાજાપુરી કેરીમાં જાળી પડી ગઈ હોય છે એટલે ચપ્પુની મદદથી તેને બરાબર કાપી શકાતી નથી। તેથી અહીં હું માર્કેટમાંથી જ જ્યાંથી કેરી લીધી ત્યાં જ સૂડા વડે કેરીના પીસીસ કરાવીને જ લાવી છું। હવે આ કેરીના કટકાને આપણે સરસ પાણી વડે સાફ કરી લેવાના છે। તમારે જેવડી સાઈઝના કેરીના પીસીસ કરવા હોય તેવા કરી શકો છો। હવે આ કેરીના કટકા આપણે હળદર મીઠામાં 24 કલાક પલળવા દેવાના છે। તો હવે આ કટકામાં આપણે 2 ચમચી હળદર પાવડર અને 3 થી 4 ચમચી મીઠું ઉમેરવાનું છે અને હવે હાથની મદદથી સરસ રીતે મિક્સ કરી લેવાના છે। હવે સરસ મિક્સ થઈ જાય એટલે તેને ઢાંકણ ઢાંકી 24 કલાક માટે મૂકી દઈશું। હવે 24 કલાક પછી તમે જોઈ શકતા હશો કે કેરીના કટકામાં સરસ રીતે હળદર મીઠું ચડી ગયા છે। તો તેને સરસ રીતે મિક્સ કરી તેને એક ડીશમાં કાઢી લઈશું। હવે આ જે બચેલા હળદર મીઠાવાળા ખાટા પાણીમાં આપણે 1 વાટકું સૂકી મેથીને પાણી વડે સાફ કરી આ ખાટા પાણીમાં 3 થી 4 કલાક પલાળી દેવાની છે। તમે મેથીને પહેલાં સાદા પાણીમાં પલાળી અને પછી 1 થી 2 કલાક ખાટા પાણીમાં નાખો તો પણ મેથી સરસ ખાટી મીઠી થઈ જશે। હવે આ હળદર મીઠામાંથી કાઢેલા કેરીના કટકાને આપણે સરસ પાણી વડે સાફ કરી લેવાના છે અને આ રીતે કોઈ કોટનનું કપડું લઈ તેમાં કેરીના કટકાને આપણે પવન આવે તેવી જગ્યાએ 1 થી 2 કલાક સુકાવા મૂકીશું। આ રીતે બધા જ કેરીના કટકાને છૂટા છૂટા ગોઠવી દેવાના છે। હવે આપણે હવેજ બનાવી લઈશું। હવેજ બનાવવા માટે અહીં મેં 1 વાટકું લાલ મરચું પાવડર, 1 વાટકો મેથીના કુરિયા, મેથીના કુરિયાથી અડધા રાઈના કુરિયા, 1 નાની વાટકી ધાણાના કુરિયા, 2 ચમચી લીલી વરિયાળી, 1 નાની વાટકી મીઠું, 1 નાની વાટકી કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી હળદર પાવડર અને અડધી ચમચી હિંગ લીધી છે। હવે હવેજ બનાવવા માટે કુરિયાને આપણે અધકચરા એવા દળી લેવાના છે। તો તેની માટે અહીં મિક્સર જારમાં આપણે કુરિયાને અધકચરા દળી લઈશું। તો કુરિયા સરસ રીતે દળાઈ જાય એટલે તેને એક ડીશમાં આ રીતે કાઢી લઈશું। હવે તે જ રીતે આપણે રાઈના કુરિયાને અધકચરા કરી લઈશું અને તે જ રીતે ધાણાના કુરિયાને અધકચરા પીસી લઈશું અને તેને પણ આપણે ડીશમાં કાઢી લઈશું। અને હવે ધાણાના કુરિયાની બાજુમાં વરિયાળી એડ કરીશું અને વરિયાળીની વચ્ચે આપણે હિંગ ઉમેરીશું।
હવે અહીં હવેજ બનાવવા માટે એક તપેલીમાં તેલને ગરમ કરવા મૂકીશું. લગભગ 500 ગ્રામ જેટલું તેલ લીધું છે. તેલમાં ધુમાડા નીકળે એટલું તેલ આપણે ગરમ કરવાનું છે. તો હવે તૈયાર કરેલી કુરિયાવાળી ડીશમાં આપણે સૌપ્રથમ તજ લવિંગ ઉમેરીશું અને હવે ગરમા ગરમ તેલ કુરિયા ઉપર રેડીશું અને ચમચાની મદદથી સરસ રીતે મિક્સ કરી તેને ઠંડુ થવા મૂકીશું. આ રીતે બનાવેલો હવેજ તમે ફ્રીજમાં ડબ્બામાં ભરીને સ્ટોર પણ કરી શકો છો. જ્યારે બી તમને કોઈ તાજું અથાણું ખાવાનું મન થાય તો તમે ફટાફટથી આ હવેજને મરચાં કે કેરી કોઈ પણમાં ભેળવી શકો છો અને આ હવેજ છે તે બધા અથાણામાં ચાલે છે. હવે હવેજ ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે મેથીને પલાળી હતી તેને 4 કલાક થઈ ગયા છે. તો તેને હવે ખાટા પાણીમાંથી ચારણીમાં નિતારી લઈશું અને પાણી વડે સાફ કરી આ પલાળેલી મેથીને એક કોટનના કાપડ ઉપર પાથરી દઈશું અને 15થી 20 મિનિટ તેને પંખા નીચે સૂકવી દઈશું. તો હવે આપણો બનાવેલો હવેજ ઠંડો થઈ ગયો છે. હવે તેમાં લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીં સૌપ્રથમ આપણે અડધો વાટકો લાલ મરચું પાવડર અને એક નાની વાટકી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને ચમચાની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે તેલ નાખતા જઈ હવેજને મિક્સ કરવાનું છે. હવે આપણો હવેજ મિક્સ થઈને તૈયાર થઈ ગયો છે અને કેરીના કટકાને સૂકવ્યા 2થી 3 કલાક થઈ ગયા છે. તો હવે આ કેરીના કટકામાં આપણે હવેજ ઉમેરી દઈશું. મેથી પણ સુકાઈને 15 મિનિટ થઈ ગઈ છે તો તેને પણ આપણે હવેજ સાથે ઉમેરી દેવાની છે અને હવે ગરમ તેલ નાખતા છે ચમચાની મદદથી સરસ રીતે મિક્સ કરતા જવાનું છે. આ કેરીના ખાટા અથાણામાં તેલ અને મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું હોય છે. તો જે અથાણું છે તે લાંબો સમય સુધી સારું રહે છે અને તેમાં ફૂગ કે એવું વળતું નથી. જો તમારે આખા વર્ષ માટે ખાટું અથાણું સ્ટોર કરવું હોય તો એરટાઇટ કાચની બોટલમાં ભરી તેની ઉપર તેલ રેડી બોટલનું ઢાંકણ બંધ કરીને સાઈડ પર મૂકી દેવાનું. જો તેલ ડૂબડૂબા હશે તો જ અથાણું આખું વર્ષ સારું રહેશે અને જો તમારે તેલ વધારે ન નાખવું હોય તો તમે આ અથાણાને ફ્રીજમાં મૂકીને પણ સ્ટોર કરી શકો છો. તો રેડી છે આપણું એકદમ મસ્ત ટ્રેડિશનલ ટેસ્ટી એવું ખાટું કાચી કેરીનું મેથીવાળું અથાણું. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ ખાટા અથાણાની રેસીપી પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.